હેલો ફ્રેન્ડ્સ, માય કિચન માય રેસિપીમાં આપનું સ્વાગત છે। આજે આપણે ચટપટા મસાલા સાથે એક નાસ્તો બનાવીશું, જેને આપણે બારે માસ બનાવીને ખાઈ શકાય છે। તો તહેવારોમાં તો આ નાસ્તો તમે બનાવશો, પણ બારે માસ જ્યારે પણ ખાલી થઈ જશે ત્યારે તમે આ નાસ્તો બનાવીને રાખશો। તો રેસિપી સારી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। ઘરમાં બારે માસ બનાવીને સ્ટોર કરી શકાય તેમજ તહેવારોમાં બનતો એવો નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું। તો અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચર પાવડર અને 1 ચમચી જેટલો આપણે આમચૂર પાવડર લેશું। સાથે સાથે તેમાં ગરમ મસાલો એડ કરશું અને જો ઘરમાં સૂંઠ પાવડર હોય તો તે પણ એડ કરવો। હવે બધા મસાલાને આપણે આ રીતે મિક્સ કરી લેશું। જો તમારે આમાં દળેલ ખાંડનો ઉપયોગ કરવો હોય તો તે પણ તમે કરી શકો છો, પણ હું અત્યારે ચટપટો મસાલો સ્પાઇસી બનાવું છું તો હું ખાંડને એવોઇડ કરી રહી છું। જો તમારે ખાંડ એડ કરવી હોય તો તમે આ મસાલામાં એડ કરી શકો છો। તો મસાલો અહીંયા આપણો તૈયાર છે। હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું। ગેસની ફ્લેમ ચાલુ કરી કઢાઈને ગરમ કરી લેશું અને ગેસની ફ્લેમ લો કરી દેશું અને તેમાં થોડુંક તેલ એડ કરી અને તેમાં અડધી ચમચી હળદર પાવડર નાખશું। હળદર પાવડરને આ રીતે મિક્સ કરી અને પછી મમરા વઘારી લેશું। તો ખૂબ જ ઓછા તેલમાં આપણે આ મમરાને વઘારીશું। તો આ રીતે થોડાક યલો કલરના મમરા થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો અહીંયા આપણા મમરા વઘારાઈ ગયા છે, તેને આપણે સાઈડમાં રાખી દેશું। હવે ફરીથી ગેસની ફ્લેમ ચાલુ કરશું અને બીજી કઢાઈમાં આપણે તેલને ગરમ કરી લેશું અને મકાઈના પૌવાને તળી લેશું। તેલ એવું સારું એવું ગરમ થઈ જાય પછી મકાઈના પૌવાને આ રીતે તળી લેવાના। તો આપણે 1 વાટકા જેટલા મકાઈના પૌવાને આ રીતે તળી લેશું। તો જેવા મકાઈના પૌવા તળાઈ જાય એટલે તરત જ આપણે સાઈડમાં રાખેલા મમરામાં એડ કરી દઈશું। તો આ રીતે આપણે બધા મકાઈના પૌવાને તળી લેશું। તો મેં અહીંયા 1 વાટકા જેટલા મકાઈના પૌવા લીધેલા છે। મકાઈના પૌવા તળાઈ જાય એટલે તેલમાં આ રીતે આપણે જારો રાખીશું અને સિંગને પણ તળી લેશું। તો આ રીતે તેલ ગરમ હોય ત્યારે હાઈ ફ્લેમ ઉપર આ રીતે સિંગને પણ તળી લેશું। તો સિંગને તળાતા ફક્ત 2 સેકન્ડ લાગે છે। તો અહીંયા આપણા સિંગના દાણા પણ તળાઈને રેડી છે, તેને પણ આપણે તળેલા મમરા અને પૌવાની ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઈશું। તો અહીંયા બધી વસ્તુ તળાઈને રેડી છે। ઘરમાં રહેલો બીજો કોઈ નાસ્તો જેમ કે સેવ કે પછી દાળ કે તળેલી બુંદી હોય અને એ એડ કરવી હોય તો તમે કરી શકો છો। અત્યારે મેં 2 મુઠ્ઠી જેટલી સેવ એડ કરેલી છે। તો આ રીતે થોડીક સેવ આપણે આ નાસ્તામાં એડ કરી દઈશું। હવે આપણે એક વઘાર કરવાના છે। તો ગેસની ફ્લેમ ચાલુ કરી તે જ કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ રાખીશું। તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં વરિયાળી, મરચાં અને લીમડાના પાનને આ રીતે સાતરી લેશું। તો અહીંયા આપણે વઘારને ખૂબ જ વધારે સાતરવાનો છે, જ્યાં સુધી મરચાંનો કલર ચેન્જ ના થઈ જાય અને મરચાંની જે તીખાશ છે એ વઘારમાં ન બેસી જાય। તો 1.5 મિનિટમાં આપણો વઘાર પણ તૈયાર છે। ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું। હવે આ વઘારને આપણે રેડી કરેલા નાસ્તામાં એડ કરી દઈશું। આ રીતે વઘારને એડ કર્યા પછી આપણે જે મસાલો રેડી કરેલો હતો તે સ્પ્રેડ કરી દેશું। તો તમે જો આ રીતે ક્યારેય મમરા ન વઘારેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। આ રીતે વઘારેલા મમરાનો નાસ્તો
ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જ્યારે આ રીતે મસાલો સ્પ્રેડ કરીને મમરાને આપણે મિક્સ કરીએ છીએ એટલે મસાલો એકદમ સરસ મમરા સાથે ભરી જાય છે અને બજાર જેવો જ ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણો ટેસ્ટી નાસ્તો રેડી છે. મસાલો આ રીતે થોડોક આપણે મિક્સ કરતા જઈશું અને મસાલાને એડ કરતા જઈશું. તો અહીંયા આપણા સરસ મમરાનો નાસ્તો બનીને રેડી છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરીથી ઉપરથી આપણે તેમાં થોડીક સેવને એડ કરીશું. તો અહીંયા આપણો સરસ ચટપટો નાસ્તો બનીને રેડી છે. આ તહેવારમાં તમે પણ આ નાસ્તો જરૂરથી બનાવજો. બાળકોથી માનીને મોટાઓ સૌ કરીને ભાવશે. અને આ રીતે તો તમે બારે માસ આ નાસ્તો બનાવી શકો છો. આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.